એમએસ પેઇન્ટમાં આપણે એક ડ્રોઈંગ દોરીએ તો એના માટે સૌથી પહેલા આપણે ઓવેલ શેપ લેશું. એ ઓવેલ શેપને આપણે દોરી લેશું. શિફ્ટ કી દબાવો એટલે ઓવેલ છે એકદમ રાઉન્ડ થઈ જશે. ત્યારબાદ એની અંદર અથવા તો એની બહાર બીજું એક ઓવેલ છે એ મોટું દોરી લઈએ. મોટું ઓવેલ દોરાઈ જાય આવી રીતે. ત્યારબાદ આપણે લેશું હેક્ઝાગોન શેપ. હેક્ઝાગોન શેપ છે એ વ્યવસ્થિત આવી રીતે દોરી લેશું. હેક્ઝાગોન શેપ દોરાઈ જાય ત્યારબાદ આપણે લાઇન શેપ લેશું અને થોડુંક આને ઝૂમિંગ આપી દેશું. ઝૂમિંગ આપવાથી આપણી લાઇન છે એ એકદમ પરફેક્શન વાળી થશે. લાઇન શેપ લેશું અને અહીંથી સીધે સીધી એક લાઇન દોરી લેશું આવી રીતે. અને અહીંયા ટચ કરી દેશું. ફરીથી એક પછી એક આ શેપ છે એની આમ સીધી લાઈન દોરવાની છે. શેપની ઉપર જ પણ આવી રીતે ટચ થાય એવી રીતે. આવી રીતે. જો તમારાથી લાઈન વ્યવસ્થિત ન થાય તો કીબોર્ડમાંથી Ctrl+Z આપો એટલે એ લાઈન છે એકદમ વ્યવસ્થિત થશે. ઉતાવળ કર્યા વગર આવી રીતે શાંતિથી લાઈન દોરવાની રહેશે. આવી રીતે ચારેય બાજુથી એટલે કે બધા જ ખૂણાથી થઈ જાય ત્યારબાદ આ ચિત્રને આપણે થોડુંક નાનું કરી દે. ફિલમાં જઈએ અને મનગમતા કલર પૂરીએ. તો સૌથી પહેલા આપણે લેશું, તમને જે કલર ગમતો હોય એ કલર તમે પૂરી શકો છો. આવી રીતે મનગમતા કલર પૂરવાના. પિંક કલર નથી, જો તમને ગમતા કલર આમાં ન હોય તો કલરના શેડ ઉપરથી તમે આવી રીતે કલર છે એ મેળવી શકો છો. ત્યારબાદ આમાં પૂરી શકો છો. ત્યારબાદ અંદર જે આ સર્કલ છે એમાં પણ તમને મનગમતો જે કલર હોય તે કલર તમે પૂરી શકો છો. હવે વ્હાઈટ કલર લઈ લેશું આપણે અને જે આઉટલાઈન દેખાય છે ત્યાં આપણે વ્હાઈટ કલર પૂરી દેશું. અહીંયા બ્લેક કલર છે એટલે વ્હાઈટ કલરમાં થોડો પ્રોબ્લેમ થાય છે, પણ તમે આવી રીતે પણ શેપ કરી શકો છો. થેન્ક યુ.